सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वे ने। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનું 14મું અધ્યાય, જેનું નામ છે ગુણત્રય વિભાગ્યો. આમાં આપણે જાણશું કે ભૌતિક પ્રકૃતિમાં 3 ગુણો ઓલરેડી યુક્ત છે અને એના સર્જન કરતા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આ 3 ગુણો છે આપણે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવશે કે કેવી રીતે માણસ જન્મ લઈને પછી આ ત્રિગુણી માયાના સંગાતમાં આવીને એમાં બંધાઈ જાય છે. સતોગુણમાં બંધાય છે અથવા રજોગુણમાં બંધાય છે અથવા તમોગુણમાં બંધાય છે. હોઈ શકે બધાના માત્રા અલગ અલગ હોય અને એ માત્રાનો આપણે વધઘટ કરી શકીએ છીએ. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં એની ટેસ્ટ પણ આપણને કહેશે કે આપણે પોતે કેવી રીતે જાણી શકીએ કે કયા ગુણમાં આપણે જીવીએ છીએ. કારણ કે એક બહુ મહત્વનું ચીજ છે. શું કામે? તો કે ભાઈ આપણે આ ત્રિગુણી માયાને પાર કરવાની છે અથવા એને ઓળંગવાની છે, એને સરપાસ કરવાની છે. શું કામે? તો કે જ્યાં સુધી આપણે ત્રિગુણી માયાને આપણે ઓળંગતા નથી ત્યાં સુધી આપણે સંપૂર્ણ રીતે આપણા મનને વશમાં નથી કરી શકતા. અને મનમાં વશ ન કરવાને કારણે આપણે ભૌતિક દુનિયાના મોહ માયાને પણ આપણે છોડી શકતા નથી. અને એવી રીતે ન છોડવાના કારણે આપણે ભગવાનની ભક્તિ બી પ્રવૃત્ત થઈ શકતા નથી. અને એ પ્રવૃત્ત ન થઈએ તો આપણો જે જીવનનું જે એકમાત્ર લક્ષ્ય છે ભગવાનની પ્રાપ્તિ કરવાનો, એ પણ આપણને મળતો નથી. એટલા માટે આ અધ્યાય બહુ જરૂરી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે આપણે. અને આમાં બહુ મહત્વનું જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરવા જઈ રહ્યા છે. તો આપણે જોઈએ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, ભગવાને કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ જ્ઞાન પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે હું પુનઃ કહીશ? કારણ કે આ અધ્યાય આપણે જે ત્રિગુણી માયા જે છે એનું ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયથી લઈને જે આપણે ગઈકાલ સુધી 13મો અધ્યાય કવર કર્યો, એમાં 3-4 અધ્યાયમાં અલગ અલગ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજોનું વર્ણન કરેલું છે ત્રિગુણી માયાનું. સૌ પ્રથમ આપણને બીજા અધ્યાયમાં મળે છે, જેમાં આપણે ભગવદ્ ગીતાના સારાંશ રૂપે જે અધ્યાયને જાણીએ છીએ એમાં આપણે ત્રિગુણી માયાનું ભગવાન શ્રી કૃષ્ણે વર્ણન કરેલું છે. પણ એ બધી જગ્યાએ છે ને ભગવાને ખાલી ટચ એન્ડ ગો કરીને કરેલું છે, એટલે કે બહુ સંક્ષિપ્તમાં કરેલું છે અથવા તો એક સારાંશ રૂપે લીધેલું છે, સમરી રૂપમાં લીધેલું છે. એટલા માટે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં કહે છે. એટલા માટે કહે છે કે હું ફરીથી કહીશ. પછી આપણને 7મા અધ્યાયમાં ત્રિગુણી માયા વિશે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, જે જ્ઞાન વિજ્ઞાન યોગ હતો. પછી 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે આ બધા અધ્યાયમાં અલગ અલગ જગ્યાએ આપણને ટચ એન્ડ ગો કરીને અથવા સંક્ષિપ્તમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન કીધેલું છે. એટલા માટે હવે અહીંયા કહે છે કે આ સમસ્ત જ્ઞાન બધા જ્ઞાનમાં શ્રેષ્ઠ છે અને એને હું તને પુનઃ કહીશ. એટલે કે ફરીથી આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને ડિટેલમાં કહે છે. અને એના ફળ સ્વરૂપે શું થાય છે આ જ્ઞાન જાણીને?
કે જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે કે અહીંયા આપણે જોઈ શકો છો ફોટામાં નવ યોગેન્દ્ર મુનિ કહેવાય છે, નવ મુનિ આપણે. અને આવા મોટા મોટા ઋષિ મુનિઓ અને સંતો બધા આવી રીતે આ જ્ઞાનને જાણીને ભગવાનની ભક્તિમાં પરોવાયેલા છે અને એવી રીતે ભગવાન પોતાનું જે જીવનનું લક્ષ્ય છે ભગવાનને પ્રાપ્તિ અથવા તો સિદ્ધિ પ્રાપ્ત કરવાની એવી રીતે પ્રાપ્ત કરેલી છે. એટલે કે આપણે શોર્ટમાં આપણે જાણી શકીએ કે ભાઈ આપણને પણ જો આ રીતે આપણા લક્ષ્યમાં આગળ વધવું હોય અથવા તો આપણા લક્ષ્ય આપણને મેળવવું હોય, જે આપણે ભગવાનની પ્રાપ્તિનો આપણો જીવનનો લક્ષ્ય છે, મનુષ્ય જીવનનો આપણે એકમાત્ર લક્ષ્ય કહી શકીએ, તો જ આપણે મનુષ્ય જીવનને સારી રીતે પાર કર્યું કહેવાય. નહીં તો જેમ આપણે કહીએ ને કે કૂતરા બિલાડા જેવું આપણે જીવન જીવવું કહેવાય, જોઈને ન સમજી શકીએ તો આ જીવનના આપણા જે મહત્વપૂર્ણ જે આપણું લક્ષ્ય છે અને જે મહત્વપૂર્ણ મનુષ્ય જીવન દ્વારા જ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, એ પ્રાપ્ત કરવું એટલે કે ભગવાનની પ્રાપ્ત કરવું હોય તો આપણે શું છે, આ જ્ઞાનને મેળવવું બહુ જરૂરી છે. અને આ જ્ઞાનને મેળવી લઈને જ આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન આપણને ફરીથી કેવી રીતે ડિટેલમાં બધું સમજાવે છે. ત્યાર પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. એટલે કે આ જે આપણને નેચર, એન્વાયરમેન્ટ ને ભૌતિક પ્રકૃતિ જેને આપણે કહીએ છીએ, એમાં 3 ગુણો ઓલરેડી યુક્ત છે. યુક્ત એટલે કે ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે. આપણે જેમ આપણે માની લો આપણે ઘરમાં કમ્પ્યુટર કે મોબાઈલ લાવીએ, હવે એ કમ્પ્યુટર કે મોબાઈલ જો એમાં કોઈ સોફ્ટવેર ઇન્સ્ટોલ્ડ ન હોય તો આપણને કમ્પ્યુટર કે મોબાઈલ કઈ કામમાં આવે? ડબલા જેવું જ લાગે ને આપણને, કારણ કે એમાં કોઈ સોફ્ટવેર જ ઇન્સ્ટોલ ન હોય, ઓપરેટિંગ સિસ્ટમ જ એમાં કોઈ ઇન્સ્ટોલ ન હોય, ખાલી એક આપણને મશીન આપણે લઈ આવીએ તો એ આપણને કઈ કામમાં નથી આવતું. એટલા માટે આપણે જયારે કમ્પ્યુટરને બધું લઈએ છીએ અને કામમાં લગાડવા માટે આપણે બધામાં અલગ અલગ ટાઈપના સોફ્ટવેર ની બધું નાખીએ છીએ અથવા તો ઓપરેટિંગ સિસ્ટમ આપણે નાખીએ છીએ. જેમ કે માની લો આપણે એક બહુ જાણીતી જે ઓપરેટિંગ સિસ્ટમ છે જેમ કે વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમ આપણે નાખી દઈએ એટલે કે પછી આપણને લેપટોપ ને બધું કામ આપે. હવે વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમમાં 3 મુખ્ય પાર્ટ ક્યાં હોય છે? કોણ કહેશે? વર્ડ, એક્સેલ અને પાવરપોઈન્ટ. બરોબર. તો એવી જ રીતે પણ આ જે ભૌતિક પ્રકૃતિ જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી ઓપરેટિંગ સિસ્ટમ નાખેલી છે, ઓલરેડી ઓપરેટિંગ સિસ્ટમ એમાં ઇન્સ્ટોલ્ડ છે. અને જે પ્રમાણે આપણે જાણ્યું કે ભાઈ વિન્ડોઝના આપણે 3 મેઇન છે આપણે પ્રોગ્રામ, કે ભાઈ વર્ડ, એક્સેલ અને પાવર પોઈન્ટ, એ આપણને અલગ અલગ બધા કામમાં આવે છે. તો એવી જ રીતે આ જે ઓપરેટિંગ સિસ્ટમ ભગવાન શ્રી કૃષ્ણ એમાં નાખેલી છે, ઇન્સ્ટોલ કરેલી છે, એમાં પણ આવા 3 મુખ્ય આપણે કહી શકીએ કે ભાઈ ગુણો છે. એટલે કે ક્યાં છે? સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હે મહાભાવ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. એટલે કે એઝ સૂન એઝ અ પર્સન કમ્સ ઇન કોન્ટેક્ટ વિથ આપણે ત્રિગુણી માયાના એટલે કે જન્મ લઈને જેવો આ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, એના કોન્ટેક્ટમાં આવે છે, એ ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ આ 3 ગુણોથી બંધાઈ જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. એટલે કે કોઈ મનુષ્ય એટલે કે જે કાંઈ પણ ભગવાન શ્રી કૃષ્ણનું ક્રિએશન છે ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ પણ એમાં સામેલ થઈ જાય છે. કોઈ પણ આ ત્રિગુણી માયાથી બહાર નથી રહી શકતું. એટલે કે આવી રીતે આપણે બધાથી એમાંથી બંધાયેલા છીએ, એના પ્રભાવ હેઠળ છીએ, એના નિયંત્રણ હેઠળ આપણે છીએ. અને એના સર્જન કરતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા શ્લોકથી લઈને આપણને આ જે બધા ગુણો જે છે એનું આપણને સરસ રીતે વિસ્તારપૂર્વક વર્ણન કરે છે. એક એક ગુણો ભગવાન શ્રી કૃષ્ણ લે છે. સૌપ્રથમ એના મનસ્થિતિ એમાં કેવી હોય છે, કેવી રીતે વિચાર કરવાની પ્રક્રિયા હોય છે અને એના કારણે કેવા કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો અહીંયા 6ઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત આપણે સત્વગુણથી કરે છે. એ નિષ્પાપ સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો એટલે કે જ્ઞાન આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. એટલે કે સૌથી બેસ્ટ ગુણ જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આને મૂકે છે સત્વગુણને. અને સત્વગુણની જે એ લાક્ષણિકતા છે અથવા એના આપણે કેરેક્ટરિસ્ટિક્સ છે એ શું છે? તો કે ભાઈ શુદ્ધ છે અને બધા ગુણોથી ચડિયાતો છે. અને એવી રીતે ચડિયાતો શું કામે છે? તો કે એને જ્ઞાન પ્રદાન કરે છે. અને એવી રીતે જયારે જ્ઞાન પ્રદાન ને બધું થાય છે ત્યારે પછી મનુષ્ય જે બધા કર્મોમાં એમાં પ્રવૃત્ત થાય છે એનાથી આપણે કહીએ ને બધા પાપ કર્મોથી પોતાને અળગો રાખે છે અથવા મુક્ત રાખે છે. એટલે કે જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે એટલે કે એમાંથી બંધાયેલો હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એવું નથી કે સત્વગુણ આપણને મુક્તિ આપે છે, સત્વગુણ પણ આપણને બાંધે તો છે જ, પણ એની રિઝલ્ટ શું થાય છે? આપણને સુખ અને જ્ઞાન મળે છે. કારણ કે ડેફિનેટલી આ બધું જ્ઞાન આપણે મેળવેલું હોય ત્યારે એવી રીતે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ, સારા કર્મમાં ને એમાં, અને એવી રીતે જયારે કર્મને બધું આપણે કરતા હોઈએ
ત્યારે આપણને સુખ અને શાંતિ મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં સતોગુણની જે લાક્ષણિકતા છે એ આપણને સૌથી પ્રથમ પહેલા સમજાવે છે. પછી હવે આપણે જોશું આ સ્લાઇડ બધા એક એક ગુણ પછી આવશે આપણને, અને એમાં આપણને જોશું કે આપણે કેવી રીતે આમાંથી પ્રવૃત્ત થઈએ છીએ કર્મમાં. એટલે કે ડેફિનેટલી વિચારવું, એટલે કે આપણા મનમાં અલગ અલગ ટાઈપના વિચારો તો આવ્યા જ કરે છે, અથવા ઈચ્છાઓ જે છે આપણા મનમાં આવ્યા જ કરે છે. જેમાં આપણે સાગરના મોજા હોય એને આપણે રોકી ન શકીએ, એવી રીતે આપણા મનમાં વિચારો તો આવ્યા જ કરે છે. પણ એમાં શું છે, બે ટાઈપના વિચાર હોય છે. એક સારા વિચારો હોય છે અને ખરાબ વિચારો હોય છે. અને જે ખરાબ વિચારો આવે છે આપણે જયારે આપણે સતોગુણમાં હોઈએ ત્યારે આપણે ત્યાં ને ત્યાં જ એને આપણે બ્લોક કરી દઈએ છીએ, ત્યાં જ એને રોકી દઈએ છીએ, અથવા એને આગળ વધવા નથી દેતા. અને જે સારા વિચારો છે એને આપણે આગળ વધારીએ છીએ. પછી આપણા વિચારની સાથે આપણી લાગણી જોડાય છે, એટલે કે થોટની સાથે પછી આપણા ઇમોશન્સ જોડાય છે. એટલે થોટ પ્લસ ઇમોશન ઇઝ ઇક્વલ ટુ એક્શન. એટલે કે આવી રીતે પછી જયારે આપણા લાગણી જોડાઈ ગયા પછી આપણે એવા સારા કર્મમાં સારા વિચારોને આપણે આગળ ધપાવીએ છીએ, અને એ રીતે આપણે સારા કર્મમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે ક્યારે થાય, જ્યારે આપણે સતોગુણમાં જીવતા હોઈએ ત્યારે, અથવા સતોગુણથી આપણે બંધાયેલા હોઈએ ત્યારે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે રજોગુણ વિશે કહે છે. એટલે કે હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણાને કારણે થાય છે. એટલે કે સૌ પ્રથમ આપણે આ સતોગુણ જાગે છે ક્યાંથી? ડેફિનેટલી જે પ્રમાણે વિચાર અને ઈચ્છાઓ બધી જે આવે છે એમાં શું અસીમ આકાંક્ષા, એટલે કે અનલિમિટેડ આપણા મનમાં ઈચ્છાઓ બધી જાગે છે. અમર્યાદિત ઈચ્છા, એટલે કે એને આપણે કંટ્રોલમાં બી નથી રાખી શકતા. એટલે કે એ રીતે આપણે ઈચ્છા અને તૃષ્ણાને કારણે આપણા મનમાં આવી રીતે સતોગુણ જાગે છે. આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આને મેળવી લઉં, ઓલાને મેળવી લઉં, અહીંયા વયો જાવ, વાં વયો જાવ, એવી રીતે કાંઈક ને કાંઈક અગણિત આપણા મનમાં બધી ઈચ્છાઓ અને તૃષ્ણાઓ બધી જાગે છે. અને એને આપણે નિયંત્રણમાં નથી રાખી શકતા. આપણે પણ એને, જેમ આપણા ઇન્દ્રિયોના જે બધા ઘોડા જે છે આમ તેમ બધા ફંટાતા જાય છે, અને મન દ્વારા આપણે એને કાબુમાં નથી રાખી શકતા. એટલે કે આપણે અનલિમિટેડ ડાયરેક્શનમાં આપણને બધાને દોરેવે રાખે છે. અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. એટલે પછી શું, જેમ જેમ આવા બધા ઈચ્છાઓ કેળવે, જેમ જેમ એની આપણે કહીને તરસ વધતી જાય, શરીર સુખની હોય કે ઇન્દ્રિય સુખની હોય, એના પ્રમાણે બધા અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે, અને અલગ અલગ કંઈક ને કંઈક ફળ મેળવવાની ઈચ્છા હોય છે. એટલા માટે સકામ કર્મ, એટલે કે ફળની પ્રાપ્તિ માટે, ફળ મેળવવાના સુખ માટે, પોતાને સંતોષ મેળવવા માટે, જે ટેમ્પરરી સુખ અને સંતોષ એને મળવાની ઈચ્છા જે છે એ કેળવવા માટે એ બધા એમાં કર્મોથી પછી પોતે બંધાઈ જાય છે. તો આમાં પણ આપણે એ સ્લાઇડ જોશું, એ પિક્ચર પ્રમાણે જોશું. આમાં પણ સારા વિચાર અને ખરાબ વિચાર બંને આવે છે. બને ત્યાં સુધી સારા વિચારોને આગળ વધારે છે. પણ હવે જેમ કે શું છે, ઈચ્છા અને જે તૃષ્ણા જે છે શું છે, અનલિમિટેડ છે. એટલે એને કંટ્રોલમાં નથી રાખી શકતા. હવે જેમ કે માની લો આપણે એક્ઝામ્પલ લઈએ, કે માની લો આપણે સરસ મજાની આપણને ગાડી મેળવવાની ઈચ્છા હતી. આપણે હાઈ એન્ડ ગાડી મેળવવાની આપણને ઈચ્છા હતી. હવે એ ગાડી આપણે લેવી છે, કારણ કે માની લો આપણે ક્યાંકથી સાંભળ્યું, અથવા કોઈકે લીધેલી છે અને જોયું, અથવા તો આપણને ઈચ્છા જાય એ પ્રમાણે. હવે એ ગાડીની કોસ્ટિંગ વધારે છે, હવે આપણા બજેટમાં એ ગાડી નથી આવતી. એટલે પછી હવે આપણે બીજું શું કરીએ, ચાલો હવે લોન લઈએ. હવે લોનમાં પણ આપણું બધું ફાઇનાન્શિયલ ના અને તેને બધું જે આપણું થાય. હવે એમાં માની લો કોઈ જગ્યાએ કંઈક આપણે પત્તા ઓછા ટૂંકા પડતા હોઈએ, એટલે પછી આપણે કંઈક બીજો રસ્તો અપનાવીએ, કે ચાલ ને અત્યારે થોડુંક આવી રીતે આમ એડજસ્ટ કરી લો, આમ કરી લો, અને આવી રીતે આ લોન મેળવી લો અને બધું થઈ જાય. એટલે કે એ રીતે આપણે શું છે, કંઈક ને કંઈક એવા ખરાબ વિચારોને બી સારા વિચારોની સાથે સાથે આપણે કેરી કર્યા આપણે. અને એવી રીતે આપણે પછી એ કાર્યમાં પ્રવૃત્ત થયા. વિચાર થયો, ઈચ્છાથી ગાડી મેળવવાની, પછી આપણે એમાં લાગણી જોડાણી, એના હવે તો ગાડી ગમે તેમ કરીને લેવી જ છે. અને એવી રીતે પછી આપણે એમાં પ્રવૃત્ત થયા, અને પ્રવૃત્ત થતા થતા આપણને કોઈક ચીજમાં ખોટું કરવું બી પડે તો બી આપણે એમાં આકર્ષાઈ જઈએ છીએ અને પ્રવૃત્ત થઈ જઈએ છીએ. અને એવી રીતે આપણે સારા વિચારની સાથે ખોટું કામ બી આપણે કરતા જઈએ છીએ, જાણતા અજાણતા. અને માત્રામાં કદાચ ઓછું હોય, પણ એવી રીતે થઈ તો જાય જ છે કંઈક ને કંઈક એવું ખોટું કામ. એટલે કે ખરાબ વિચારો બી આપણને પ્રેરિત કરે છે, આકર્ષિત કરે છે, અને એવી રીતે કંઈક ને કંઈક આપણે બધા સકામ કર્મોથી એમાં બંધાઈ જઈએ છીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ વિશે કહે છે 8મા શ્લોકમાં, હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો. ડેફિનેટલી આમાં કોઈ જાતનું કંઈ જ્ઞાન હોતું નથી તમોગુણમાં. એ 100% અજ્ઞાન અથવા અંધકારમાં જ હોય છે. એટલે કે એના જ કારણે એના તમોગુણ ઉદ્ભવે છે. અને સર્વ દેહધારી જીવોનો મોહ છે. એટલે કે આવા પછી અજ્ઞાનના લીધે અલગ અલગ મોહ માયા અને આકર્ષણમાં ફસાઈ જાય છે, અને વધારે ખરાબ વિચારોને આગળ વધારે છે.
આ ગુણના પ્રતિકૂળ પાગળપણ એટલે કે પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. એટલે કે ડેફિનેટલી આના 3 વિશેષ ગુણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. તમો ગુણ તો કે ભાઈ હંમેશા એ આળસમાં જ હોય છે, અને નિંદ્રા એટલે કે લિટરલ મિનિંગ નથી લેવાનો કે આખો દિવસ સૂતો હોય, પણ સૂતો એટલે નિંદ્રામાં કેવી રીતે હોય તો કે અજ્ઞાન એટલે અંધકારમય છે, એટલે કે એવી રીતે એની જિંદગી જીવે છે. આખો દિવસ આપણે કે ને સૂતા હોય એના જેવો જ લાગે, આપણે એક્ટિવ જ ન હોય એના જેવો આપણને લાગે. અને પ્રમાદ એટલે કે બધી ચીજને ઢીલ છોડવાની, બધા કાર્યોમાં ઢીલ છોડવાની, આજનું કામ કાલે, કાલનું પછી વાર, એના માટે ઉલટી બતાવી હોય છે ગંગા, આજ કરે સો કલ, કલ કરે સો પરસો, જીના હે બરસો બાકી હે વર્ષો, એવી ટાઈપના એ લોકો માનતા હોય છે. નહીં કે ભાઈ કલ કરે સો આજ, આજ કરે સો એવી રીતે. એટલે કે આ બધા કારણ ભગવાન શ્રી કૃષ્ણ જે તમો ગુણમાં માણસ જીવતો હોય એના વિશે વર્ણવે છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી આને પણ જોઈ લઈએ કે ભાઈ આમાં પણ શું છે, સારા વિચારો અને ખરાબ વિચારો આવે છે. પણ ડેફિનેટલી સારા વિચારો તો આગળ વધતા જ નથી, કારણ કે એને સમજાતું જ નથી. શું કામે સમજાતું નથી તો કે એની બધી ચીજનું એને જ્ઞાન જ નથી. અને જ્યારે માણસો અજ્ઞાનમાં હોય ત્યારે હંમેશા ખરાબ વિચારો જલ્દી આપણે કહી દઈએ, કારણ કે એ થોડા ઇઝીલી એને લાગે. એટલે એવી રીતે ખરાબ વિચારોને આગળ વધારે છે અને એમાં પ્રવૃત્ત થાય છે, અને એવી રીતે ખરાબ કર્મોમાં જ પોતે પ્રવૃત્ત થાય છે, અને એવી રીતે પોતાને બાંધે છે. શેનાથી તો કે ભાઈ ખરાબ કર્મોથી અથવા તમો ગુણથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણ સમજાવીને, જેમાં આપણને આપણી મનોદશા કેવી છે, વિચારવાની પ્રક્રિયા કેવી છે, અને કેવી રીતે પછી આપણે લાગણી અને કર્મમાં પ્રવૃત્ત થાય છે, બધું ચીજ સમજાવે છે. એ સમજાવ્યા પછી આપણને 9મા શ્લોકમાં ત્રણેયને આપણને કેવી રીતે બાંધે છે અહીંયા સમરાઈઝ કરે છે. એટલે કે 9મા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે. સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે સત્વગુણ આપણને શું કામે સુખથી બાંધે છે તો કે આપણે જ્ઞાનમાં જીવીએ છીએ, અને જ્ઞાનમાં જીવવાના કારણે આપણે ખરાબ કર્મને વધારે, રજોગુણમાં એમાં ઓછા પ્રભુ થઈએ છીએ. રજોગુણ સકામ કર્મથી બાંધે છે. એનું કારણ શું બતાવ્યું તો કે અનિયંત્રિત ઈચ્છા અને તૃષ્ણા. અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે કે આળસ, પ્રમાદ અને નિંદ્રા, આ 3 ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે એમાં બંધાયેલો હોય છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણોને કેવી રીતે આપણે બંધાઈએ છીએ એ આપણને સમજાયું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટેસ્ટ આપશે. પછી પેલા કહે છે 10મા શ્લોકમાં કે હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કે એવું નથી આજે 3 ગુણો જે છે આપણામાં ઇક્વલ માત્રામાં હોય, કે ભાઈ આપણે 3 ગુણોથી બંધાયેલા તો છીએ, એટલે કે 33% સત્વગુણ, 33% રજોગુણ અને 33% આપણે તમોગુણ, એવું નથી હોતું. આ બધાનો માત્રા જે છે આપણામાં વધઘટ થયા કરે છે. તો એ કેવી રીતે વધઘટ થાય છે એની પ્રક્રિયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં સમજાવે છે. તો શું કહે છે કે કોઈ વાર આપણે માની લો 2 પલડા હોય આપણે ત્રાજવાના, એકમાં આપણે એક ચીજને મૂકીએ અને બાકીમાં 2 ચીજને મૂકીએ. એટલે કે આમાં શું છે, કોઈ વાર સત્વગુણ, એટલે કે માની લો એક પલડામાં સત્વગુણ છે, તો એનું પલ્લું ક્યારે ભારી થાય છે, એટલે કે નીચે નમે છે, તો કે એ જે રજોગુણ અને તમોગુણ જે છે એને પરાસ્ત કરે છે. એટલે કે એને મુખ્ય નથી બનવા દેતા, અને મુખ્ય જે છે એ સત્વગુણ બને છે, અને રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરીને સત્વગુણનું જે પલડું છે આપણે ભારી હોય છે અને નીચે તરફ હોય છે. એટલે કે આ રીતે આપણે સત્વગુણ આપણે વધારી શકીએ છીએ. હવે માની લો આપણે રજોગુણ એટલે કે વધારવા હોય, એટલે કે રજોગુણ આપણે આ પલડામાં મૂકીએ, તો આ પલડામાં આપણે શું છે, સત્વગુણ અને તમોગુણને આપણે પરાસ્ત કરવાના છે, એને આપણે ડિફીટ કરવાના છે, અને એનું પલડું આપણે હલકું રાખવાનું છે. એટલે કે પછી આપણું રજોગુણનું પલડું આપણે ભારી થઈ જાય. એટલે કે કેવી રીતે તો કોઈ વખત રજોગુણ, સત્વગુણ અને તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. હવે લાસ્ટમાં માની લો કોઈને તમોગુણમાં જીવવું હોય તો એ તમોગુણ આમાં વધારે, અને એ કેવી રીતે કરે તો કે તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે, અને આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. એટલે કે આપણે આખા જીવનકાળ દરમિયાન છે ને આ 3 ગુણોની વચ્ચે છે ને કન્ટિન્યુઅસ આપણે ટગ ઓફ વોર ચાલતી હોય છે. જે માની લો આપણે પિકનિકમાં એમાં ગયા હોઈએ ત્યારે આપણે એક ઓલી રમત રમતા હોઈએ ને, એક વચ્ચે લાઈન દોરી અને 2 બાજુ 2 ટીમ હોય અને દોરડાને એક તરફ બીજાને ખેંચે, જેને આપણે ટગ ઓફ વોર તરીકે કહીએ છીએ. એટલે કે આવી રીતે એ ટાઈપની રમત રમે છે. આપણે શું છે કે ભાઈ આ 3 ગુણો આપણે જેનાથી આપણે બંધાયેલા છીએ, અને એ આપણને એકબીજા તરફ ખેંચી રાખે છે. તો આ કેવી રીતે છે આને પણ આપણે પિક્ચર દ્વારા સમજી લઈએ કે ભાઈ આપણું જે મન જે છે, જે ઘણું ચંચળ છે, જેને વશમાં રાખવું બહુ ડિફિકલ્ટ છે, પણ ડેફિનેટલી એનો ઉપાય બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6ઠ્ઠા અધ્યાયમાં બતાવેલો છે. પણ એના શું છે કે આ જે 3 ગુણો જે છે એ કન્ટિન્યુઅસલી આપણને આમાં અલગ અલગ દોરડા રૂપે આપણને ખેંચી રાખે છે. ક્યારેક સત્વગુણ ખેંચે છે,
તો ક્યારેક રજોગુણ ખેંચે છે, તો ક્યારેક તમોગુણ ખેંચે છે. આપણે જોઈએ છીએ કે આપણા લાઈફની અલગ અલગ અવસ્થામાં આપણે અલગ અલગ સ્વભાવ અને ગુણો દ્વારા આપણે પ્રેરિત થયેલા હોય છે. સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે કેરિયર ને બધું બનાવવું હોય ત્યારે આપણે મોસ્ટલી બધા રજોગુણમાં જીવતા હોઈએ છીએ. પછી જ્યારે આપણે જીવનનો અંતકાળ આવવાનો હોય અથવા આપણે કહીએ કે લાસ્ટ લાઈફ હોય અથવા રિટાયર્ડ લાઈફ હોય ત્યારે ઘણા ખરા લોકો સતોગુણમાં જીવે છે. અને આવી રીતે પોતાના અલગ અલગ રીતે ગુણોનું બેલેન્સ આપણે કહી શકીએ એ રીતે જાળવે છે અથવા તો એના પ્રભાવ હેઠળ, એના નિયંત્રણ હેઠળ જીવે છે. હવે પછી આપણે ટેસ્ટ આપણે પારખવી કેવી રીતે, આપણે પોતે ક્યાં ગુણમાં જીવીએ છીએ જાણવું કેવી રીતે, તો એના માટે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટેસ્ટ આપે છે કે આવી રીતે આપણે પારખી શકીએ આપણા પોતાના ગુણો, કયા ગુણમાં આપણે કેવી રીતે જીવીએ છીએ. તો પછી 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. આપણા શરીરના કેટલા દ્વાર છે? 9. 9 દ્વાર, બરોબર. ફટાફટ કયો પ્રભુજી, આપને તો યાદ જ હશે. નાક, કાન, હમ હમ જીભ, હમ ગુદા, હમ ટબમાં હે, ચામડી નહીં, સોરી. ઓકે, પણ પ્રયાસ સારો કર્યો, ધન્યવાદ સાક્ષાત પ્રભુજી. આપણા ચહેરામાં છે ને 7 દ્વાર છે. 2 આંખ આપણે રહી આપણાથી. એટલે કે આપણે દ્વાર એટલે કે શું? એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ. એટલે કે જ્યાંથી બધી ચીજો આપણે અંદર ગ્રહણ કરી અને જ્યાંથી બહાર બી બધી નીકળે. આપણે જેમ કે આંખથી આપણે બધું જોઈએ છીએ અને આંખમાંથી આપણી ફિલિંગ્સ ને બધી બહાર નીકળે છે, આપણા આંસુ ને બધું બહાર નીકળે છે. એવી રીતે 2 કાન, પછી આપણા 2 નાસિકા, પછી 1 મોઢું એટલે કે જીભ, એવી રીતે 7 અને 2 આપણે નીચે જનેન્દ્રિય અને ગુદા. એટલે આપણા શરીરના આજે 9 દ્વાર છે. હવે જ્યારે શરીરના 9 દ્વારા જ્ઞાનથી પ્રકાશિત હોય છે, એટલે કે આપણને ખબર હોય. જ્ઞાનથી પ્રકાશિત થવાનો મતલબ શું? કે આપણે 2 ચીજને ડિફરન્શિએટ કરી શકીએ. કઈ 2 ચીજ? કઈ સારી છે, કઈ ખરાબ છે, કઈ યોગ્ય છે, કઈ અયોગ્ય છે, કઈ મારે કરવી જોઈએ, કઈ મારે ન કરવી જોઈએ, શેમાં મારે આગળ વધવું જોઈએ, શેમાં મારે સદંતર એને સ્ટોપ કરવું જોઈએ. આવી બધી ચીજોને ડિફરન્શિએટ કરી શકીએ. એને આપણે જ્ઞાન તરીકે કહીએ આપણે. એટલે કે આ રીતે શું છે, આપણે આંખેથી શું જોવું છે આપણે જાણતા હોઈએ. ફાલતુ ચીજોમાં આપણે સમય નહીં બગાડવાનો. શું સાંભળવાનું છે આપણે જાણતા હોઈએ. એવી રીતે ફાલતુ ચીજોમાં સમય નહીં બગાડવાનો. શું બોલવાનું છે પણ આપણે જાણતા હોઈએ. કોઈની નિંદા, ઈર્ષ્યા, આ તે પંચાયત, આ બધામાં સમય બગાડીને કોઈ ફાયદો નથી. એટલે કે આ બધી ચીજોને આપણે આવી રીતે ડિફરન્શિએટ કરી શકીએ અને એમાં આપણે જાણી શકીએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે એ આપણે સત્વગુણની અભિવ્યક્તિને આપણે ફીલ કરી શકીએ છીએ અથવા અનુભવ કરી શકીએ છીએ કે હા, આપણે આ ચીજ કરવાની છે, નથી કરવાની, આને વધારવાની છે, આને ઘટાડવાની છે, સત્વગુણ વધારવાના છે, તમોગુણ એકદમ નાશ પમાડવાના છે, રજોગુણનો માત્ર આસ્તે આસ્તે આપણે ઓછો કરવાનો છે લાઈફમાં, બધી ઈચ્છાઓ પર નિયંત્રણ મેળવવાનું છે, કંટ્રોલ મેળવવાનો છે. જ્યારે આ બધું જ્ઞાન આપણામાં આવી જાય છે અને આપણે એવી રીતે પછી સમજીને આપણે હવે આપણે આધ્યાત્મિક જર્નીમાં આગળ વધીએ છીએ કે ચાલો હવે મારે સત્વગુણ વધારવા હોય તો મારે શું કરવું? ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ્ઞાન મેળવવાનું, આપણા શાસ્ત્રોનું વાંચવાની, એવી રીતે પ્રયાસ કરવાનો, આપણે ડેઈલી માળાની સંખ્યા વધારવાની, એવી રીતે બધા આપણે સત્વગુણમાં પછી આપણે આગળ વધીએ છીએ. એટલે કે આ આપણી સામે ટેસ્ટ છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણની બી ટેસ્ટ આપે છે. તો 12મા શ્લોકમાં કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થાય છે, એટલે કે રજોગુણની સૌપ્રથમ પહેલી લાક્ષણિકતા શું છે? તો કે અનલિમિટેડ ઈચ્છા અને તૃષ્ણા. હવે એમાં પણ જ્યારે વૃદ્ધિ થઈ જાય, એટલે કે જેને કહે ને કે આઉટ ઓફ કંટ્રોલ જ્યારે વહી જાય ત્યારે અત્યધિક આસક્તિ, એટલે કે બહુ જ આપણને બધી ચીજોનો મોહ માયાને લાગવા માંડે છે. સકામ કર્મ, બધા માટે ફળ મેળવવાની આપણને ઈચ્છા જાગવા માંડે છે. ગહન ઉદ્યમ, એટલે કે જેમ આપણે કહીએ ને કે ગધેડાની જેમ પછી આપણે કામ શરૂ કરી દઈએ છીએ. આમાં એક સરસ મજા આપણે દાખલો લઈએ કે ભાઈ ગહન ઉદ્યમ એટલે કે શું? આપણે જેમ કે માની લો ઘણા લોકો હોય એના જીવનમાં અલગ અલગ ચીજો એને મેળવવાની ઈચ્છા હોય. જેમ આપણે ત્યારે ગાડી મેળવવાની ઈચ્છાથી સમજ્યા, પછી માની લો એ લોન બી લેવાનું વિચારે અને કંઈક ઓછું પડતું હોય એટલે પછી શું કે ચાલ ને હવે ઓવર ટાઈમ કરી લો અથવા બીજો જોબ ગોતી લો, હજી કંઈક આવી રીતે આમ કરી લો, હજી આવી રીતે આમ કરી લો, આ બધી બી ચીજ કરે. એટલે કે આવો એટલે ગહન ઉદ્યમ એટલે કે ગધેડાની જેમ એ કામ કરવા લાગી જાય. કારણ કે આ બધો શ્રમ શેના માટે કરે છે? તો કે ગાડી મેળવવા માટે.
પોતાની ઈચ્છા તૃપ્તિ કરવા માટે, ફળ મેળવવા માટે. અને એ ફળનું મળીને પણ એને શું સંપૂર્ણ રીતે સાચી અને દિવ્ય આધ્યાત્મિક અને શાંતિ એને મળવાની છે? નથી મળવાની. એ ગાડી મેળવીને બી શું ટેમ્પરરી ને સુખ અને શાંતિ મળશે, અને પછી પાછું એને મનમાં બીજી કોઈક ઈચ્છા જાગશે અને પાછું એમાં પ્રવૃત્ત થશે. અને આ બધી ચીજોનું જે આપણે કહીએ ને, આપણને ઉચ્ચતર લોક લઈ જવામાં કોઈ આપણને ફળ એટલે કે ફાયદાકારક છે નહીં. એટલે કે આ બધાનું મીંડું વળવાનું છે. આપણે એન્ડ ટાઈમમાં ગમે તેટલો એવો ઓવરટાઈમ કર્યો હશે કે કાંઈ બી કર્યું હશે, ગમે તેટલું ભેગું કર્યું હશે, આપણી સાથે આપણે કાંઈ લઈને છે જવાનું, બધું મીંડું વળીને જવાનું, અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે. પણ એ જ ચીજ બધી માની લો બીજા એના સારા કર્મો ઉપયોગ કરી હોય તો એ આપણને ઉચ્ચતર લોક લઈ જવામાં મદદ કરે. એટલે કે આધ્યાત્મિક કર્મોની બધા આપણને મદદ કરે. એટલે કે ઘન ઉદ્યમ તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. એટલે કે આપણે છે ને એક ટેસ્ટ છે. હવે જ્યારે જ્યારે આપણા મનમાં આવી બધી ઈચ્છાઓ પ્રગટ થાય, આપણે એક ટીક માર્ક કરી શકીએ કે ભઈ ચલો અત્યારે મારી ઈચ્છા આવી તેમ થઈ, મેં એને કંટ્રોલ કરી, મેં એને નો કર્યું, તો આપણે સતોગુણમાં જીવીએ છીએ. પણ એમાં પ્રવૃત્ત થયા, આપણને ઓર લાલચ વધી, ચાલો આટલા પૈસા આમ મેળવી લો, ઓલું આમ કરી લો, આવી રીતે કરી લો, તો એ બધા આપણે સતોગુણમાં જીવીએ છીએ. એટલે કે નથી જીવતા, અને રજોગુણ આપણો આપણા ઉપર હાવી થયેલો છે અને આપણા ઉપર પ્રભુત્વ વધારે છે. એમના ટકાવારી વધારે છે. 100%માંથી હોઈ શકે 70% સતોગુણ હોય, 10% તમોગુણ હોય અને 20% જ ખાલી સતોગુણ હોય. એટલે કે આવી રીતે આપણે આપણા પોતાના જાતને પારખી શકીએ છીએ કે આપણે કયા ગુણમાં જીવીએ છીએ અત્યારે. પછી હવે એવી રીતે તમોગુણની પણ ટેસ્ટ આપે છે. હે ગુરુ, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. એટલે કે આ બધી ચીજ જે આપણે નેગેટિવ કહીએ ને, આ બધું આપણા મનમાં ઉત્પન્ન થાય છે. અંધકાર એટલે અજ્ઞાન, જડતા એટલે કે બહુ રિજિડિટી આવી જાય, એકદમ આપણે કહીએ ને કે ભાઈ એડામેન્ટ બધી ચીજોમાં થઈ જઈએ, અને એ પણ આપણે શું ખરાબ ચીજોમાં આપણે એડામેન્ટ થઈ જતા હોઈએ. અને ઉન્માદ અને મોહ એટલે કે એટલું અનલિમિટેડ થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણોની ટેસ્ટ આપે છે. હવે આપણે આપણા એ હિસાબે પારખી શકીએ છીએ કે આપણા 3 ગુણોમાંથી કયો ગુણનો માત્રા વધારે છે, કયો ગુણનો માત્રા ઓછો છે. અને એ જ્યારે સરસ રીતે આપણે પારખી જઈએ ત્યારે એના સોલ્યુશન રૂપે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવેલું છે કે કયો ગુણ આપણે વધારવો જોઈએ અને કયો ગુણ આપણે ઘટાડવો જોઈએ. અને એ કેવી રીતે કરવું જોઈએ એ પણ આપણને બતાવી દીધેલું છે કે કોઈ પણ ગુણ આપણે વધારવો હોય તો બાકીના 2 ગુણોને આપણે પરાસ્ત કરવાના છે. કારણ કે ટકાવારી જોઈએ તો 100% કોન્સ્ટન્ટ છે. આપણે હવે કેવી રીતે આપણે સતોગુણ તરફ આગળ વધવાનું છે, તમોગુણને સંપૂર્ણ રીતે નાશ પમાડવાના છે, અને રજોગુણને આસ્તે આસ્તે આપણે ઘટાડવાના છે. એટલે કે એક આપણે આઈડિયલ સિચ્યુએશન જે એવી રીતે કહીએ, આપણે લાઈફ સ્ટેજ પ્રમાણે અલગ અલગ ચાલીએ, જેમ આપણે કેરિયર અને કારકિર્દીમાં હોઈએ ત્યારે હોઈ શકે આપણા 70% જેવા આપણે રજોગુણમાં જ કામ કરતા હોઈએ. અને જીવનનો ઘણો ખરો લાભ આપણે જ્યારથી સમજણા થઈએ ત્યારથી આપણે જેમ કે કહીએ ને 18-20 વર્ષથી લઈને લગભગ 40-50 એટલે કે 30-32 વર્ષ ઉંમર સુધી આપણે ઓલમોસ્ટ આપણે રજોગુણમાં જીવતા હોઈએ છીએ. લગભગ કહીએ ને કે આપણે 70-75 અથવા 80% છે ને રજોગુણ હોય છે. અને બાકી શું છે, એની સાથે સાથે તમોગુણની માત્રા બી વધારે હોય છે. એટલે કે 10-15% તમોગુણ હોય છે, અને સતોગુણની ટકાવારી કદાચ 5-10% જેવી જ હોય છે આપણે. એટલે કે ત્યાર પછીનો પણ જે સમય છે આપણે, એટલે કે માની લો કટ ઓફ પોઈન્ટ આપણે આપણી લાઈફમાં બનાવી લઈએ, અને ત્યાર પછી આપણે આસ્તે આસ્તે એનો રિવર્સ રેશિયો કરવાનો છે. એટલે કે તમોગુણને આપણે એકદમ સદંતર 0 to 5% લાવવાનું છે. સતોગુણને આપણે 75, 80 ને 90% સુધી લઈ જવાનું છે આપણે. અને રજોગુણનો માત્ર ખાલી 2-10% જેવો રાખવાનો આપણે છે. તો આ રીતે આપણે આપણી સરસ રીતે આપણે લાઈફને આપણે બેલેન્સ રીતે જીવી શકીએ. હવે પછી 14મા શ્લોકમાં એ રીતે કહે છે કે આ 3 ગુણોની ગતિ શું થાય છે. એટલે કે આ 3 ગુણોમાં જે આપણે નાશ પામીએ તો એની ગતિ આપણને ક્યાં ઉચ્ચતર લોક અથવા નિમ્નતર લોકમાં લઈ જાય છે એ સમજાવે છે. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. કારણ કે સત્વગુણમાં જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણે શું જ્ઞાની હોઈએ છીએ. હવે જ્ઞાન લોક એટલે કે બધા જે ઉચ્ચતર લોક જે છે બધા, એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેમાં મોટા મોટા મહર્ષિઓ, ઋષિ મુનિઓ, સંતો ને બધા હોય, એના લોકોનો વાસ થયેલો છે, અને એ લોકો બધા બી જ્ઞાની હોય છે. એટલે કે એમની સાથે આપણને એમાં રહેવાનો મોકો મળે છે. અને ડેફિનેટલી એમાં મુક્તિ અથવા મોક્ષ તો નથી જ મળતો, પણ ડેફિનેટલી આપણે જે પ્રમાણે સત્વગુણ જીવવા હોઈએ, સારું એવું જીવન જીવવા હોઈએ, પુણ્ય કર્મોને બધું કર્યું હોય આપણે, એ રીતે આપણે ઉચ્ચતર લોકમાં જઈએ છીએ, જ્યાં આવા બધા જ્ઞાની સંત પુરુષોનો બધાનો વાસ થાય છે. પછી હવે રજોગુણમાં મૃત્યુ પામનારની ગતિ શું અને તમોગુણમાં મૃત્યુ પામનારની ગતિ શું એ પણ આપણને કહે છે. તો રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે.
એટલે કે ફરીથી એક ટાઈપનું કહીએ ને આપણે રિટર્ન ટિકિટ છે ને કન્ફર્મ જ છે. અને એ પણ એમાં પણ આપણા હોઈ શકે કે ભાઈ તમો ગુણ જો ઓછા હોય ને તો જ, નહીં તો એમાં પણ રજોગુણની સાથે સાથે તમો ગુણનો માત્રા બી એટલો જ ઇક્વલ માત્રામાં રહી ગયો હોય તો કદાચ આપણે બી એઝ ગુડ એઝ આપણે તમો ગુણમાં જીવા કહેવાય. અને એની ગતિ શું થાય છે કે તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. એટલે કે એમાં તો આપણને મનુષ્ય જીવન કન્ફર્મ મળવાનો જ નથી. એટલે કે આપણે હંમેશા અનરિઝર્વ બોગી ટાઈપમાં જ આપણે બેસવાનું છે, એવી ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને જો રજોગુણમાં મળ્યા હોય તો કદાચ આપણને ફરીથી મનુષ્ય જીવન મળવાના ચાન્સીસ છે. કેટલા છે આપણને ખબર નથી, પણ ડેફિનેટલી કન્ફર્મ છે કે ભાઈ જો તમો ગુણમાં આપણે મળ્યા હોઈએ તો આપણને મનુષ્ય જીવન મળવાનું જ નથી. આપણે પશુ યોનિમાં જન્મ પામવાના છીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલી ગતિ આપણે શું થાય છે એ અહીંયા આપણને નક્કર રીતે આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં કહે છે કે ભાઈ હવે આપણે ચોઈસ શું કરવાની. એટલે કે હવે આપણને કહે છે કે આપણે કેવી રીતે આપણે ચોઈસ કરીને આપણે આગળ વધવું જોઈએ. સત્વગુણી મનુષ્ય એટલે કે ક્રમશ એટલે કે આસ્તે આસ્તે ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે કે આવી રીતે આપણે જયારે સત્વગુણમાં કન્ટિન્યુઅસલી જીવતા જઈએ તો આસ્તે આસ્તે ક્રમશ આપણે ઉચ્ચતર લોકમાં જઈએ છીએ. કારણ કે જરૂરી નથી કે આ એક જીવનમાં જ આપણને સંપૂર્ણ રીતે મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય, પણ જેમ જેમ આપણે સત્વગુણ તરફ આગળ વધીએ આપણી આગલા જન્મોમાં બી ગતિ એવી રીતે ઊંચી લેવલમાં થાય છે. અને એ લેવલથી જ આપણે શરૂઆત કરીએ છીએ અને ફરીથી પછી આપણે અલ્ટિમેટ જે મોક્ષ અને મુક્તિ મેળવવાનું છે ત્યાં સુધી આપણે આગળ વધી શકીએ છીએ. પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે એવી કહે છે રજોગુણી માણસો તો પૃથ્વીલોકમાં જ રહે છે. એટલે કે એની કન્ફર્મ રિટર્ન ટિકિટ કપાયેલી જ છે આપણે. ક્યાં તો કે અહીંયા ને અહીંયા મૃત્યુલોકમાં પાછું આવવાનું છે અને અહીંયા મૃત્યુલોકમાં આવીને ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવવાની જ છે. અને જે ગુણજનક અને તમો ગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. એટલે કે એની ગતિ તો એકદમ નીચેતમ છે. એટલે કે હવે આપણે પોતે ડિસાઈડ કરવાનું છે કે આપણું આ જે શરીર મળેલું છે, આપણને મનુષ્ય જીવન મળેલો છે, એને આપણે ફ્લાઇટ રૂપી આપણે ટેક ઓફ કરાવવું છે કે પછી આપણા જીવન આપણે ક્રેશ કરાવવું છે. એ હવે આપણે એના પાયલોટ છીએ, આપણે આપણા ફ્લાઇટના, આપણે ઓલા શરીરના. અને એ પાયલોટ તરીકે આપણે પોતે ડિસાઈડ કરવાનું છે કે એકદમ નિપુણ પાયલોટ બનીને આપણે ઉચ્ચતર લોક તરફ જ આગળ વધવું છે અને ટેક ઓફ સ્ટેજમાં જ રાખવું છે આપણે. એને ક્યારેય આપણે ક્રેશ કરવા દેવાનું નથી આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 19મા શ્લોકમાં, જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે, એટલે કે આ બધી ચીજ અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવી એ આખી ચીજને સમરાઈઝ કરીને કહે છે અહીંયા કે આ બધી ચીજને સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી. આ ચીજ ડેફિનેટલી આપણને 13મા અધ્યાયમાં ગઈકાલે પણ આપણે જાણી ગયા કે એટલે કે આત્માનો જે રોલ છે આપણે સાક્ષી અને અનુમતિ આપનાર છે. એ કોઈ કાર્ય અથવા કોઈ ઈચ્છા કે કોઈ લાગણીમાં કઈ પ્રવૃત્ત થતું નથી, એ પ્રમાણે કાર્ય કરતું નથી. કાર્ય કોણ કરે છે ત્યારે? કોણ કે છે આપણે 13મા અધ્યાયમાં શું સમજ્યા? મન. કાર્ય શરીર દ્વારા થાય છે આપણે. કારણ કે મેઇન ઉદ્દેશ્ય એ જ હતો આપણે 13મા અધ્યાયનો કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ જ્ઞાતાને અલગ આપણે સમજવાનો છે. અને આપણું જે શરીર જે છે મન દ્વારા જે બધી ઈચ્છાઓ ને બધું કેળવાય છે, જે આપણે શરીર દ્વારા આપણે જે બધી અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે એ સંપૂર્ણ રીતે અલગ છે. અને આપણા શરીરની અંદર આપણા હૃદયમાં દેહ રહેલો જે આત્મા જે છે, આપણે જે આ બધા કર્મોમાં એમાં પ્રવૃત્ત થઈએ છીએ એને ખાલી સાક્ષી રૂપે નિહાળે છે અને પછી અનુમતિ સ્ટેજમાં જાય છે. એટલે કે પરમાત્મા રોલ આપણને કોઈ કામમાં આપણને પ્રવૃત્ત પોતે જ નથી કરતો. આપણા મન દ્વારા આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને આપણે જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો દ્વારા આપણે બધા અલગ અલગ કાર્યો કરીએ છીએ. અને આપણા શરીરમાં રહેલો શરીરનો જ્ઞાતા જે છે, આત્મા જે છે, એ એનાથી અલગ છે અને અલિપ્ત છે. અને આ બધું ચીજો ખાલી જોઈ રાખે છે, એટલે કે વિટનેસ તરીકે આ બધું નિહાળે છે. અને બધીના પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ શું છે? એટલે કે મન પણ આપણને અલગ અલગ ઈચ્છાઓ અને બધામાં કેવી રીતે આકર્ષિત થાય છે, તો કે એની પાછળનું કારણ ત્રિગુણી માયા છે. આપણે ગઈકાલના 13મા અધ્યાયમાં સંપૂર્ણ રીતે સમજી ગયા. એટલે કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બી કહે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી. એટલે કે મેઇન જે કર્તા તરીકે અથવા ડ્રાઇવિંગ ફોર્સ તરીકે જે છે એ ત્રિગુણી માયા છે. શરીર તો ખાલી આપણા કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા બધામાં પ્રવૃત્ત થાય છે, આપણે એક્ટિવ થાય છે આપણે. અને જ્યારે એ પરમેશ્વરને જાણી લેશે, પરમેશ્વરને કેવી રીતે જાણી લેશે? તો અહીંયા આપણે 2 ચીજ જાણવાની છે. સૌ પ્રથમ પરમેશ્વર છે જે કાર્યમાં લિપ્ત થતા નથી, એ કાર્યમાં પ્રવૃત્ત થતા નથી. અને બીજું ચીજ
કે જે ત્રિગુણી માયા જે આપણને કાર્ય અને બધા કર્મોમાં પ્રવૃત્ત કરે છે એના સંચાલક ભગવાન શ્રી કૃષ્ણ છે, અથવા એમના દ્વારા જ આ ત્રિગુણી માયા બધી બનેલી છે. નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ એમના હેઠળ છે. ત્રિગુણી માયા ભગવાન શ્રી કૃષ્ણની હેઠળ છે. જે રીતે આપણે અહીંયા ફોટોમાં જોઈ શકો છો, આ ત્રિગુણી માયા જે છે એના સંસર્ગમાં જેવા આપણે જન્મથી ને સંગાતમાં આવીએ છીએ એના બંધાઈ જઈએ છીએ. અને આ ત્રિગુણી માયાના કંટ્રોલર અથવા તો રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે, એના નિયંતા છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને જાણી લે છે. પેલા કોણ છે બધા કાર્યમાં પ્રવૃત્ત કરવાનું એ આપણે જાણી ગયા, તો કે ત્રિગુણી માયા છે. અને એ ત્રિગુણી માયાનું સર્જન કરનાર અને કોના હેઠળ છે, કે ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ છે. એ રીતે આપણે જાણ્યા. અને જેવો આ ત્રણેય ગુણોથી પર છે, એટલા માટે કોણ, તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રણેય ગુણોથી પર છે, એમની ઉપર છે. આપણે એ ત્રિગુણી માયાના કંટ્રોલર છે, નહીં કે ત્રિગુણી માયાના ઈ હેઠળ છે. એટલે કે આ બધી ચીજ આપણને 3 થી 4 ઇમ્પોર્ટન્ટ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધી ચીજ સારી રીતે જાણી લે છે તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. એટલે કે પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણના સ્વભાવને પ્રાપ્ત કરવા માટે અથવા તો એમને મોક્ષ અને મુક્તિ મેળવી એમને આપણે પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધીએ છીએ. આ રીતે આખી સંપૂર્ણ પ્રક્રિયા આપણે સમજી લઈએ ત્યારે પછી હવે આપણે જોશું કે આ અર્જુનનો પ્રશ્ન આવે છે 21મા શ્લોકમાં. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી આપણને જે સમજાવવાનું હતું બધું સમજાવી દીધું ત્રિગુણી માયા વિશે આપણને. ત્યાર પછી એમાંથી અર્જુનને એક પ્રશ્ન થાય છે કે આ બધું ચીજ જાણીને હવે આમાંથી નીકળવાનો રસ્તો શું? એટલે કે અર્જુન પેલા પૂછે છે 21મા શ્લોકમાં અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે, એટલે કે જેને ઓળંગી લીધેલા છે, એને સરપાસ કરેલો છે, તો તેને કયા લક્ષણો વડે જાણી શકાય? એટલે કે જેણે આ ત્રિગુણી માયાને પાર કરી લીધેલી છે એને આપણે એના કયા કયા લક્ષણો હોય છે, એનું જીવન આચરણ કેવું હોય છે, એની દિનચર્યા કેવી હોય છે, એની બોલવા ચાલવાની પ્રક્રિયા કેવી હોય છે, કેવા કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, એટલે કે બધા લક્ષણો કેવી રીતે એને આપણે પારખી શકીએ કે આ ગુણાતીત છે, એટલે કે ગુણોથી અધિક છે. અને જેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. આ જે ત્રીજો પ્રશ્ન જે છે આપણા માટે બહુ અગત્યનો છે, કારણ કે આપણે બધા ત્યાં ત્રિગુણી માયાના હેઠળ છીએ, એનાથી બંધાયેલા છે. એને પાર કરવી, એને ઓળંગવી, એને સરપાસ કરવી, એને ઓવરટેક કરવી, એ જ આપણા માટે બહુ મહત્વનું છે. અને એ જ જ્યારે આપણે સમજી લઈએ ત્યારે જ આપણે સરસ રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ અને આપણા મોક્ષ અને મુક્તિ માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા પ્રશ્નોનો જવાબ આપે છે. પેલા કહે છે કે એને કેવી રીતે આપણે ઓળખી શકીએ, એના લક્ષણ કેવા હોય છે, એ ભગવાન શ્રી કૃષ્ણ 22, 23, 24, 25 એટલે કે 4 શ્લોકમાં બધું વર્ણવે છે અને ટોટલ 9 ગુણો વર્ણવે છે કે એને આવી રીતે લાક્ષણિકતા હોય છે કે આવી રીતે આપણે એને ઓળખી શકીએ અથવા પારખી શકીએ. જે કોણ, તો કે ગુણાતીત હોય અથવા જેણે આ ત્રિગુણી માયાને ઓળંગી લીધી હોય. તો ભગવાને કહ્યું, હે પાંડુપુત્ર, જે પ્રકાશ એટલે કે જ્ઞાનના હેઠળ આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. એટલે કે કેટલી સરસ ચીજ આમાં જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે કે ભાઈ આપણે જ્યારે જ્ઞાનમાં જીવતા હોઈએ, એટલે કે આ રીતે આપણને બધી ચીજોનું જ્ઞાન હોય ત્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણા મનમાં આસક્તિ અને મોહ બધો ઉપસ્થિત થાય છે. ઈચ્છાઓ બધી જેમ ઉપસ્થિત થાય છે, જેમ આપણે જાણ્યું સાગરના મોજાની જેમ ઈચ્છાઓ આવવાની છે. તો એવી બધી જ્યારે ઈચ્છાઓ ઉપસ્થિત થાય છે તો એનાથી ઘૃણા નથી કરતો. અને પછી જ્યારે એને પોતાની ઈચ્છાઓ અને બધાના ઉપર કાબુ મેળવી લીધેલો હોય અને એ આસ્તે આસ્તે ગાયબ થઈ જાય, એટલે કે લુપ્ત થઈ જવા માંડે, ત્યારે એની ફરીથી પાછી ઈચ્છા બી નથી કરતો કે ફરીથી મારા મનમાં ઉદ્ભવે. ભલે ઉદ્ભવવાની જ છે, આપણે કંટ્રોલમાં રહેવાની જ નથી. એટલે કે જેમ સાગરના મોજા માની લો સાગરમાંથી ઉદ્ભવે છે તો પણ સાગરને કઈ ફરક પડતો નથી. અને એના એ જ મોજા ઉછળે બી છે, ઘણા ઊંચા જાય છે અને ઊંચા જઈને ફરીથી પાછા સાગરમાં સમાઈ જાય છે, તો બી સાગરને કઈ ફરક પડતો નથી. એટલે કે આવી રીતે જ્યારે માણસના મનમાં ઘણી બધી ઈચ્છાઓ અને જે બધી કે ને તૃષ્ણાઓ અને જે કંઈક ને કંઈક કઈ એવી પ્રાપ્તિ કરવાની, જે આપણે ફળ મેળવવાની જે એના મનમાં લાગણી ને બધું અનુભવાય, એટલે કે મનમાં ને મનમાં સાગરના મોજાની જેમ ઉદ્ભવે છે. અને ઘણીવાર ઊંચા માત્રામાં ઊંચા બી જાય, જેમ સાગરના મોજા ઊંચા જાય, કોક નીચે જાય ને એવી રીતે, અને ફરીથી પાછા એ પોતે લુપ્ત બી થઈ જાય. એટલે કે એવી જ રીતે મનમાં ને મનમાં પોતેને સમાવી લે છે. એટલે કે આ લાક્ષણિકતા દ્વારા આપણને ભગવાન શ્રી કૃષ્ણ આખી એક પ્રોસેસ અહીંયા સમજાવે છે કે જે ગુણાતીત વ્યક્તિ હોય ને એના મનમાં બી આવી ઈચ્છાઓ જાગવાની છે, કારણ કે મનને કંટ્રોલ કરવું બહુ ડિફિકલ્ટ છે. પણ જ્યારે આવી રીતે ઈચ્છાને બધાને નિયંત્રણમાં લઈ લઈએ અને એમાં ને એમાં જ એને સમાવી દઈએ, તો એટલે કે ઘૃણા બી નથી કરતો. પેલા જ્યારે ઉદ્ભવે છે, ઠીક છે ભાઈ ઈચ્છા જાગી છે,
એનું કામ છે ને મનનું કામ ઈચ્છા જગાડવાનું છે, બરોબર છે, અને એવી રીતે એને ગણકાર્યા વગર એને એવોઈડ કરે છે, અને એવી રીતે પછી આસ્તે આસ્તે ઈચ્છા લુપ્ત થઈ જાય છે. અને લુપ્ત થયા પછી એમ નથી કહેતો કે હવે કેમ પાછી મને ઈચ્છા નથી થતી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી કહે છે કે જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાથી નિશ્ચલ તથા અવિચલ રહે છે. એટલે કે ભૌતિક પ્રકૃતિની જે આપણે જે જોઈ ગયા ત્રિગુણી માયાનો જે છે એની આ પ્રક્રિયા છે. એ પણ એના મેળા આવી રીતે ચાલ્યા જ કરે છે. ઈચ્છાઓ થાય છે, નાશ પામે છે, ફરીથી બીજી ઈચ્છા થાય છે, પાછી નાશ પામે છે. એટલે કે આ બધી ચીજથી પોતે અવિચલ રહે છે. એટલે કે શું પ્રક્રિયાથી નિશ્ચલ તથા અવિચલ રહે છે. એટલે કે પોતાનું બેલેન્સ ખોરાવતો નથી જરાય, હંમેશા સ્ટેબલ રીતે જીવે છે. અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે. એટલે કે અલગ અલગ માત્રામાં એ પ્રમાણે ગુણ એનું કામ કર્યા કરે છે. જેમ ટગ ઓફ વાર આપણે જોયું, ખેંચે રાખે છે, ઓકે ઠીક છે, બસ ખેંચે રાખે છે, અને પોતે એકદમ સ્ટેબલ અને સ્થિર તરીકે પોતે એ રીતે ઉભેલો હોય છે. કારણ કે બધી ચીજ પાછળ જાણી ગયો હોય છે શું એનું કારણ છે. ઉદાસીન તથા દિવ્ય બની રહે છે. ઉદાસીન એટલે કે મોઢું ચડાવીને નહીં, અને દિવ્ય બની રહે છે એટલે કે ભાઈ શું, તો કે આ બધા જ્ઞાનના હેઠળ એનો જે પ્રભાવ હોય છે એ દિવ્ય હોય છે. એટલે કે ઉદાસીનનો મતલબ કેવી રીતે કરવાનો, તો કે ભાઈ જ્યારે મનમાં ઈચ્છાઓ ઉદે પોતે ન્યુટ્રલ રહે, ઈચ્છાઓ ખતમ થાય ત્યારે બી પોતે ન્યુટ્રલ હોય. એટલે કે ન્યુટ્રલ ભાવ, ઉદાસીનનો મતલબ છે ન્યુટ્રલ ભાવ, નહીં કે કોઈ મોઢું ચડાવીને કેવી રીતે. પછી જે આપણા આત્મા સ્થિર છે. હવે જે રીતે આવી રીતે માણસ હોય એ શેમાં સ્થિર હોય, એટલે કે પોતે પોતાનામાં જ સ્થિર રહેલો હોય. ભૌતિક દુનિયાના બધા મોહ માયાના આકર્ષણ જે છે એનાથી વિચલિત ન થતા હોય. ઘણા લોકો એને કે માર્કેટમાં આ મોડેલ નીકળ્યું છે, માર્કેટમાં આ નવી ડિઝાઇન આવી છે, આ ફેશન આવી છે, ઠીક છે, ચાલ્યા કરે, બધું બરાબર છે, ઓકે. પોતે પોતાની સાથે જ આમ સંપૂર્ણ રીતે રહેતા હોય, અને આ બધી ચીજોના આકર્ષણો જે આ હોય એને પ્રભાવિત ન કરી શકતા હોય. અને સુખ તથા દુઃખને એક સમાન માને છે. શું કામે માને છે, તો કે ભાઈ બધી ચીજ પરમાનન્ટ નથી, બધી ચીજ ટેમ્પરરી છે. આજે સુખ છે તો ઓકે, કાંઈ વાંધો નહીં, એ પણ ટેમ્પરરી છે, થોડી ઘણી તકલીફ ને બી આવશે. તકલીફ અને દુઃખ આવે છે તો બી જાણે છે કે ભાઈ આ સમય બી પસાર થઈ જશે, અને ફરીથી પાછો સમય બદલાશે, અને એ પ્રમાણે પાછું સુખ અને આનંદ રહેશે. અને એવી રીતે જે સુખ અને દુઃખની જે સાયકલ છે જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બીજા અધ્યાયમાં સમજાવે છે કે ઋતુઓ જે ચેન્જ ચાતી હોય છે એવી રીતે સુખ અને દુઃખ આવતું જ રહેતું હોય છે. એને તારે સહન તો કરવું જ પડશે, અથવા તો એની સાથે એડજસ્ટ કરીને ચાલવું જ પડશે. એટલે કે આવી રીતે બધી ચીજોને લે છે, સુખ અને દુઃખને. પછી જે માટીનો ઢગલો, પથ્થર તથા સુવર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે આ ચીજ આપણે સમજી લઈએ, કારણ કે આને થોડીક આપણે ક્યારેક સમજવામાં ડિફિકલ્ટ થાય કે ભાઈ માટીનો ઢગલો અથવા તો બધા અલગ અલગ પથ્થરને બધા પડેલા છે, અને એક જગ્યાએ સોનાનો ટુકડો પડેલો છે, તો એ બધાને સમાન દ્રષ્ટિથી કેવી રીતે જોવી. નેચરલી કોઈ રજોગુણમાં જીવતો હોય તરત ને તરત સોનાના ટુકડા તરફ આકર્ષિત થાય કે ભાઈ આ તો બધા પાણા છે, ઢેબા છે, અને માટી છે, ને બધું છે, એ કે મારે કઈ કામનું નથી. એ સોનાના ટુકડા તરફ આકર્ષિત થાય. પણ એના માટે જે ગુણાતીત વ્યક્તિ છે એ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે આને આપણે થોડીક અલગ લેવલથી આપણે સમજવાની કોશિશ કરીએ, કારણ કે આ ચીજ આપણને જો સમજાઈ જાય ને તો આ પણ એક આપણને ઘણી મદદરૂપ થઈ જાય, આપણની ઈચ્છાઓને બધાને આપણે કંટ્રોલમાં રાખવા માટે. આપણે જેમ કે માની લો આપણે પૃથ્વીને આપણે સોનાની ખાણ છે, હવે સોનાની ખાણને માની લો આપણે ખોદીએ. હવે ખોદીએ અને પેલા શું આપણે બધી માટીને બધું આપણે અલગ કરીએ. એટલે કે પેલા બધી માટીને બધાનો આપણે જગ્યાએ ઢગલો થયો, માટીનો ઢગલો થયો. હવે જયારે અંદર ઓર ખોદતા જઈએ ત્યારે એની અંદરથી મોટા મોટા પાણા અને પથ્થર ને બધું બી નીકળે આપણે. અને એ રીતે માની લો મોટા મોટા પાણા અને પથ્થર જે નીકળ્યા એનો બીજો આપણે ખડકલો ઉભો કર્યો. અને પછી હજી ઓર ખોદીએ ત્યારે અંદરથી જેમ આપણે સોનાની ખાણ ખોદતા હોઈએ તો અંદરથી સોનું નીકળે, ભલે ઇમ્પ્યોર ફોર્મમાં નીકળે, પછી આપણે એને પ્યોર કરાવી લઈએ. એટલે કે પછી માની લો એક જગ્યાએ સોનાનો ટુકડો જેમાંથી ખાણમાંથી નીકળ્યો એ પ્રમાણે ત્યાં પડેલો છે. હવે જે ગુણાતીત વ્યક્તિ જે છે એ આ બધી ચીજને એક સમાન દ્રષ્ટિએ જોવે. એટલે કે કેવી રીતે જોવે, તો કે ભાઈ આ માટીનો જે ઢગલો જે છે એ ક્યાંથી નીકળ્યો, પૃથ્વીમાંથી જ નીકળ્યો, બરોબર. પથ્થર અને જે મોટા મોટા ઢેબા ને બધા નીકળ્યા એ શેમાંથી નીકળ્યા, પૃથ્વીમાંથી જ નીકળ્યા. પછી જેમાંથી સોનાનો ટેકડો નીકળ્યો એ પણ શેમાંથી નીકળ્યો, પૃથ્વીમાંથી જ નીકળ્યો. એટલે કે બધાનો સોર્સ શું છે, પૃથ્વી જ છે આપણે. અને આ પૃથ્વી કોણે બનાવેલી છે, ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ જ બનાવેલી છે. એટલે કે બધાના સ્ત્રોતની પાછળનો સ્ત્રોત જાય છે, સોર્સ જાય છે. એટલે કે પછી એને લાગે છે ઓકે આ બધું તો એક જ ચીજ છે ને, શું ફરક પડે છે.
એના માટે સોનાનો ટુકડો વધારે ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે એનાથી આપણે જે રજોગુણી હોય એ ચાલો માર્કેટમાં જાય ને સોનાના ટુકડાની વેલ્યુએશન કરે, એમાંથી પૈસા મેળવે ને એને પાછા કોઈ એવા મોજ શોખના માટે કે કોઈ પોતાની ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે મેળવી હોય ચીજ વસ્તુ એનાથી ખરીદે. એટલે એના માટે સોનાનો ટુકડો મહત્વનો છે. પણ બાકી જે આવો ગુણાતીત વ્યક્તિ હોય એ તો શું વિચારે, ઠીક છે બધું એક જ છે ને, શું ફરક પડે છે આમાં. એટલે કે આ બધી ચીજની પાછળનો આપણે જયારે સ્ત્રોત સમજી લઈએ કે ભાઈ આપણે જે કાંઈ પણ આ ભૌતિક દુનિયામાં બધી ચીજો મેળવીએ છીએ, ઇવન સોનાના ટુકડા બી આપણે મેળવીએ છીએ, માની લો દાગીના પર બી બધું ભેગું કરીએ છીએ, આપણે લોકરમાં બધું રાખીએ છીએ, બધું શું આપણી સાથે આવવાનું છે? કાંઈ નથી આવવાનું, બધું અહીંયા ને અહીંયા જ રહેવાનું છે. એટલે કે આવો ભાવ જયારે આ બધી ચીજો જયારે સમજે ત્યારે એનામાં કેળવાઈ જાય છે. એટલે કે એના માટે બધું કોઈ મહત્વનું રહેતું નથી. પછી જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. અનુકૂળ અને પ્રતિકૂળ એટલે કે શું, ફેવરેબલ અને અનફેવરેબલ સર્કમસ્ટાન્સીસ. એટલે કે ડેફિનેટલી જયારે સુખ દુઃખમાં જો સમાન રહેતો હોય તો આવી રીતે અનુકૂળ અને પ્રતિકૂળ સંજોગોમાં બી સમાન રીતે જ રહેવાનો છે, જે ધીર છે. હવે જયારે એનામાં આ બધી સમજણ આવી ગઈ હોય તો એ મનુષ્ય ડેફિનેટલી ધીર જ રહેવાનો છે. એટલે એનામાં પેશન્સ બી આપણે કહીએ ને, અનલિમિટેડ પેશન્સ ડેવલપ થયેલી હોય છે. અને પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. હવે કોઈ પણ આવીને એના વખાણ કરે, એની બુરાઈ કરે, એનું માન કરે, એને અપમાન કરે, કઈ જાણતો નથી. કારણ કે એ સમજે છે કે સામેવાળો જે માણસ વર્તે છે એ હોઈ શકે તમો ગુણમાં વર્તે છે, એટલે મારી બુરાઈ કરે છે, મારું અપમાન કરે છે. અને કોઈ સારા સતોગુણમાં જીવતો હોય એટલે કે એની પ્રશંસા કરે અને માન આપે ને બધું કરે. એ પણ બધું જાણે છે કે આ બધું ત્રિગુણી માયાના હેઠળ પ્રમાણે અલગ અલગ માણસો એના સ્વભાવ અને ગુણો કરેલા છે અને એવી રીતે પોતે વર્તે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું કે વિચાર આવે, લાગણી આવે, એ પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થાય. એટલે કે બધાની પાછળનું કારણ બી જાણી ગયો છે. એટલે કે આવી રીતે બધામાં સમભાવથી રહે છે. જે શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે. આ ચીજ બી આપણે ઓલરેડી જયારે 12મો અધ્યાય લીધો ભક્તિ યોગમાં, કે જે માનીને ભગવાનનો ભક્ત હોય છે એના માટે કોઈ શત્રુ કે મિત્ર નથી હોતા. તેવી જ રીતે જે આ ગુણાતીત વ્યક્તિ હોય છે એના માટે કોઈ શત્રુ કે મિત્ર નથી હોતા, બધા એક જ હોય છે. પણ સામેવાળો કોઈ આને શત્રુ અથવા મિત્ર સમજે એ રીતે આપણે રહેવાનું છે. એટલે કે બધા સાથે સમભાવથી રહે છે. જે શત્રુ તથા મિત્ર સાથે સમાન વ્યવહાર કરે છે, એટલે કે એના મનમાં એવી કોઈ નથી હોતું કે સામેવાળો મને શત્રુ સમજે છે તો ચાલો હવે એ રીતે હું પણ એની સાથે રિએક્ટ કરું જ્યારે એને કોઈ એવો મોકો મળે ત્યારે. એ પોતાના પ્રમાણે ન્યુટ્રલ ભાવથી બધા સાથે વ્યવહાર કરે છે. અને જેણે બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધેલો છે. હવે જયારે આ બધી ચીજ સમજી જઈએ ત્યારે ઓટોમેટિકલી પરિત્યાગનો મતલબ શું કે મનમાંથી ખરી પડવું. એવું નથી કે આપણે કર્મને સદંતર છોડી દેવાના છે. એટલે કે જે કાંઈ પણ આપણે ભૌતિક કાર્યો કર્મોમાં જે આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટીમાં પરોવાયેલા હોઈએ, આપણે છે ને એકદમ કરતા હોઈએ, કરવાનું છે એટલે કરવાનું છે બસ. કોઈ આપણને એમાં ઈચ્છા ન હોય. પછી જ્યાં સુધી શરીર છે આપણે કર્મ તો કરવાનું જ છે અને એ કર્મમાં પ્રવૃત્તિ રહેવાનું છે. પણ આવા ભાવથી આપણે પ્રવૃત્ત રહીએ છીએ, એકદમ ન્યુટ્રલ ભાવથી ને એવી રીતે. એમાં પછી આપણને કોઈ ફળ અને એની મેળવવાની ઈચ્છાથી આપણે પ્રવૃત્ત થતા નથી. જેમ કે માની લો આપણે ઘણા લોકો હોય કે રિટાયર્ડ લાઈફમાં બી કંઈક ને કંઈક એવો જોબ ગોતે અથવા તો પોતાનું જે પેશન હોય એમાં પ્રવૃત્ત રહે. કે ભાઈ જેથી કરીને આપણે શું છે કે ભાઈ એમ્પ્ટી માઇન્ડ ઇઝ અ ડેવિલ. એટલે કે ખરાબ, ખાલી શું કહેવત છે આપણે, મને યાદ નથી આવતા શબ્દો અત્યારે, ખરાબ મન, શૈતાન કા દિમાગ એવું કંઈક છે ને કંઈક. ઓકે, કે ભાઈ આપણે જો મનને ખાલી રાખીએ ને તો એક હંમેશા ઉલટા માર્ગે ચાલવાનું છે. એટલે કે જે આપણું કોઈ પેશન હોય, સારું હોય એવી એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત રહેવાનું છે. અને એમ ન્યુટ્રલ ભાવથી આપણે એક્ટિવિટી કરવાની છે. આપણે કોઈકને માની લો અલગ અલગ કોઈ મ્યુઝિકનો શોખ હોય એમાં પ્રવૃત્ત થાય, કોઈકને આવી આધ્યાત્મિક જર્ની પોતાની આગળ વધારવી હોય તો એમાં બધામાં પ્રવૃત્ત થાય. એટલે કે આવી રીતે અલગ અલગ એક્ટિવિટીમાં પ્રવૃત્ત થાય અને ન્યુટ્રલ ભાવથી આપણે કર્મ કરીએ છીએ, પણ એ પરિત્યાગ કરેના ભાવથી કરેલો હોય છે. એટલે કે આ રીતે તમે જોજો, કાઉન્ટ કરજો તો અહીંયા બધા ટોટલ આપણે 9 ચીજ મળશે. એટલે અહીંયા બ્રેકેટમાં 9 રીતે લખેલું છે. આ બધા જે ગુણાતીત વ્યક્તિ જે છે આ એના લક્ષણો છે. પછી એવી રીતે કે છે એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. હવે એનો જે છેલ્લો પ્રશ્ન હતો અર્જુનનો કે ભાઈ આને ઓળંગવી કેવી રીતે, એ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને જવાબ આપે છે 26મા શ્લોકમાં. જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે. એટલે કે કમ વોટ મે, વોટ એવર સિચ્યુએશન, વોટ એવર સર્કમસ્ટાન્સીસ, પોતાની જે ભક્તિ માર્ગમાં જે પોતે પ્રવૃત્ત થયેલો છે એમાં એ માર્ગમાં સદંતર રીતે દ્રઢ નિશ્ચયપૂર્વક આગળ વધે છે. તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. એટલે કે તમે જો સોલ્યુશન જે છે આપણને કેટલું ઈઝી લાગે છે. પણ હવે આને જરાક સમજીએ આપણે
હવે શું કામે આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવાની, શું કામે ભગવાનની આપણે ભક્તિ કરવાની? તો એ પણ આપણને સમજાવે છે, કારણ કે ત્રિગુણી માયા જે છે એ કોના હેઠળ છે, કોના નિયંત્રણ હેઠળ છે, કોણ એના સર્જન કરતા છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. બધા દેવી દેવતાઓને બધા બી એ લોકો પણ ત્રિગુણી માયાની હેઠળ જ પોતાનું જીવન ગાળે છે. એ લોકો પણ ત્રિગુણી માયાને ઓળંગવા માટે તો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે, એમની જ ભક્તિ કરે છે. તો હવે આપણે મનુષ્ય તરીકે ભગવાન શ્રી કૃષ્ણની જ આપણે શરણાગતિ લેવી જોઈએ, અને એમની શરણાગતિ લઈને આપણે એની ભક્તિ કરીએ તો જ આપણે આ ત્રિગુણી માયાને ઓળંગી શકીએ છીએ. માની લો કોઈ એક જગ્યાએ તાળું દીધેલું હોય, હવે એ તાળાની આપણી પાસે ચાવી ન હોય, પણ એ આપણે તાળું ખોલવું હોય તો આપણે કોની પાસે જઈએ? જેની પાસે એની ચાવી હોય એની પાસે જઈએ ને આપણે. બીજા કોઈની પાસે જઈને આપણને ફાયદો મળવાનો છે? આપણે ગમે ત્યાં ભટકી જઈએ, આપણને એની ચાવી તો મળવાની જ નથી. તો આપણે એની જ પાસે જઈએ અને એની જ શરણાગતિ લઈએ અને એની જ ભક્તિ કરીએ તો જ એ આપણને ચાવી આપે ને ચાવી રૂપે આપણે આપણું તાળું ખોલી શકીએ. તો એવી જ રીતે જે આપણે ત્રિગુણી માયામાં આપણે બધા અત્યારે લોક થયેલા છે, આપણે બધા બંધાયેલા છે અને બહારથી તાળું મારેલું છે. હવે એ તાળાની ચાવી રૂપ આપણે જો ગોતવી હોય તો જેની પાસે ચાવી હોય એની જ પાસે આપણે જવાનું છે. એટલે કે એની શરણાગતિ લઈને એની ભક્તિ કરીએ તો જ એ આપણને ચાવી આપણા હાથમાં સોંપશે, અને એ આપણે જ્યારે હાથમાં ચાવી આવી જશે ત્યારે આપણે આપણું તાળું ખોલી શકશું, અને તાળું ખોલીને પછી આપણે ત્રિગુણી માયાને પાર કરી શકશું, એને ઓળંગી શકશું. અને જેવું આપણે એને ઓળંગીશું ત્યારે આ બધું જ્ઞાન આપણામાં આવી ગયું હશે ત્યારે આપણે ભગવાનની ભક્તિમાં બી પ્રવૃત્ત થશું, અને એ ડેફિનેટલી આપણને ઉચ્ચતર આપણે મુક્તિ અને મોક્ષ માર્ગ તરફ આપણને આગળ લઈ જવામાં મદદ કરશે, એટલે કે બ્રહ્મ સ્તર સુધી આપણે પહોંચી શકશું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં આનું સોલ્યુશન આપણને બતાવે છે, અને આ રીતે સમજીને આપણે જોયું કે 14મો અધ્યાય આપણો અહીંયા કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હવે આના સંદર્ભમાં કોઈ આપણે ક્વેશ્ચન્સ હોય તો લઈ શકીએ છીએ. અધ્યાય સમજવો બહુ સહેલો હતો. હરે કૃષ્ણ છે પ્રભુજી. પ્રભુએ ત્રણ એ બતાવ્યા સ્તર કે ઉચ્ચતર, પછી પૃથ્વી અને નરક. તો એ ત્રણ તો નથી સમજાતા. ઉચ્ચતર એટલે સ્વર્ગમાં જાઓ, ખરાબ એટલે નરકમાં જાઓ. પૃથ્વી ક્યાં આવી? એટલે જે લોકો સકામ કર્મમાં હોય ને એ ફરીથી પાછા મૃત્યુ લોકમાં પાછા ને પાછા આવે છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક શ્લોકમાં સમજાવે છે. પણ નરક અને પૃથ્વી એક જ? ના, નરક અને પૃથ્વી એક નહીં. ટોટલ આપણે જોયું હતું, આપણે 8મા અધ્યાયમાં કવર કરેલું હતું. ટોટલ 14 લોક છે. 14 લોકમાં આપણે ઉચ્ચતર લોક એટલે કે આપણે અત્યારે મિડલમાં આપણે 7મા લોકમાં જીવીએ છીએ, જેને આપણે પૃથ્વીલોક અથવા મૃત્યુલોક તરીકે જાણીએ છીએ. અને આની ઉપરના જે બધા બીજા જે 6 લોક છે એ ઉચ્ચતર લોક છે, જેમાં બ્રહ્મલોક, ઇન્દ્રલોક, પછી આપણે ધ્રુવલોક ને બધા આવી ગયા આપણે. અને એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણનું ધામ છે. અને આપણે જે પૃથ્વીલોકમાં જઈએ છીએ આની નીચે બીજા 7 લોક છે, અતલ, વિતલ, પાતાલ, સુતલ ને બધા. આ 7 લોકને આપણે નરકલોક તરીકે કહેવાય છે. આવી રીતે 14 લોક છે આપણે. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ પ્રભુજી. કૃપાલી માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારે કહેવાનું એવું છે કે આપણે જ્યારે પાંડવો અહીંયા હતા પૃથ્વી ઉપર, ત્યારે એનો પછી યુદ્ધ પછી જે લોકો વનવાસ માટે ગયા હતા ત્યારે હિમાલયમાં ગયા હતા, અને ત્યાંથી સ્વર્ગની પ્રાપ્તિ કઈ રીતે એવું બધા કહે છે. ચાલતા ચાલતા પછી એક છેલ્લે યુધિષ્ઠિરને સ્વર્ગ પ્રાપ્ત થયું હતું હિમાલયમાંથી. તો એ વાત સાચી કે પૃથ્વી લોક ઉપરથી ને સ્વર્ગની પ્રાપ્તિ થઈ? હા માતાજી, વાત આમ તો આપણા પુરાણોમાં બધી લખેલી છે અને સાચી છે. એટલે આપણે અત્યારે એવી રીતે 14 લોક કર્યા તો એ લોકો સીધા સ્વર્ગ હિમાલયમાંથી ને સ્વર્ગની પ્રાપ્તિ થઈ? ના માતાજી, એવી રીતે ઈ સેન્સમાં નથી લેવાનું. એ લોકો પાસે શું છે, આપણે કે કહી શકીએ કે બીજે ઉચ્ચતર જે બધા લોક જે છે, આપણે આ પૃથ્વી લોકથી આપણે ડાયરેક્ટલી કોઈ એવી ફ્લાઇટ જર્ની બી નથી પહોંચી શકતા. અને એવું નથી કે આપણે હિમાલયથી આપણે શરૂ કરીએ તો પછી આપણે ઉચ્ચતરમાં એટલે કે આપણે સ્વર્ગલોકમાં ને બધામાં આપણે પ્રયાણ કરી શકીએ. એનો મિનિંગ એ રીતે છે કે ભાઈ ત્યારના લોકમાં છે ને, જેમ કે હવે એક એક્ઝામ્પલ આપો. યુધિષ્ઠિર જયારે રાજા થયા મહાભારતના યુદ્ધ પછી, ત્યારે બધા જે યજ્ઞ કરે છે,
અને પણ ભગવાન શ્રી કૃષ્ણ એમને આદેશ આપે છે કે આ બધા યજ્ઞ કરો કે જેથી કરીને આપણે પ્રજાને બધું સુખી થાય અને ધન પ્રાપ્તિ ને બધું થાય અને એવી રીતે બધા રાજાઓ બધા એના નિયંત્રણ આવે. તો હવે જે યજ્ઞ કરે છે ને એમાં છે ને ત્યારે આપણે સ્વર્ગલોકમાં જે દેવી દેવતાઓ બધા રહે છે ને એમને બી આમંત્રિત કરે છે અને એ લોકો બધા આમંત્રણ આપીને એટલે સ્વીકારીને બધા આવે છે ત્યારે. એટલે કે ઈ જે યુગ હતો ને એ આપણે જે દ્વાપર યુગ હતો. તો જે અત્યારે આપણે કલયુગમાં છીએ, તો દ્વાપર યુગ અને ત્રેતા યુગમાં છે ને જે લોકો બધા મનુષ્યોને બધા રહેતા ને એ લોકોને પણ આપણે કહી શકીએ ને કે બધા દેવી દેવતાઓ વચ્ચે છે ને એ ટાઈપનું કોમ્યુનિકેશન હતું અને એ રીતે એ લોકોને એકબીજાના આપણે પોતાના ને કે પ્રદેશમાં અથવા પોતાના લોકોમાં બી આદાન પ્રદાન થઈ શકતો હતો. એટલા માટે એ રીતે આપણે વર્ણવેલું છે કે પાંડવ લોકો દ્વાપર યુગમાં જયારે જીવતા હતા અને યુદ્ધ પછી ને પછી લોકો જયારે સ્વર્ગવાસ તરફ પ્રયાણ કરે છે એમાંથી શરૂ કરે છે ને પછી આસ્તે આસ્તે લોકો સ્વર્ગવાસમાં જાય છે. કારણ કે એ ટાઈપનું કોમ્યુનિકેશન હતું અને એ ટાઈપના લોકોની જિંદગી હતી. કેટલા વર્ષો સુધી જીવતા. જેમ કે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જયારે અવતરી થયા 125 વર્ષ સુધી રહ્યા અને એમની જયારે ઉંમર હતી 90 વર્ષની ત્યારે મહાભારતનું યુદ્ધ સર્જાયેલું હતું. અને ત્યારે પણ જુઓ તમે કેટલું બધું પાવરફુલ ને બધા હતા. જેમ કે ભીષ્મ પિતામહ કેટલા એમની ઉંમર હશે બોલો, અને તેમ છતાં બી યુદ્ધ કરે છે. એટલે કે આવી બધી મનુષ્યોમાં શક્તિઓ હતી અને એવી રીતે લોકો ઉચ્ચતર લોકોની સાથે પણ એ લોકોનું કોમ્યુનિકેશન હતું. એટલે કે એવી રીતે ત્યારે પ્રાપ્ત કરી શકતા હતા. પણ કલયુગમાં જે છે આ બધી ચીજ આપણે છે જ નહીં આપણા હાથમાં. આપણું આયુષ્ય બી ઓછું છે અને આપણું જે કહે ને કોમ્યુનિકેશન લિંક છે ને ટોટલી કટ ઓફ છે આપણે એમનાથી. અને અત્યારે બધા કહે છે કે હિમાલયમાં એવી શક્તિ છે અંદર કે એ આપણને અલગ આ બધાથી આ સૃષ્ટિથી અલગ તારવી શકે એમ. હા, ઈ શક્તિ હોઈ શકે, ઈ છે. અને ઈ આજે છે ને આજની તારીખમાં બી હિમાલયમાં છે ને ઘણા બધા એવા મોટા મોટા સંન્યાસીઓ અને તપસ્વીઓ બધા છે આપણે કે જે છે ને ઘણા વર્ષોથી છે ને તપસ્યા કરે છે અને એ બધા હિમાલયના એમાં રહેલા છે આપણને. પણ હવે ઈ કેવી રીતે બધાને એક્સપ્લોર કરવા, ગોતવા ને બધું કરવું એ પણ બધી આ ચીજ આપણે જાણતા નથી. એટલે કે ડેફિનેટલી એ આપણે શક્તિ તો છે જ હિમાલયમાં. આજે બી ઘણા લોકોના તપથી આપણે હિમાલય આપણે તપસ્વી થયેલું છે બધું, અને ઘણા લોકો હજી ત્યાં તપસ્યા કરી બી રહ્યા છે આપણે. ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ માતા. નીલી પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, આપણે આ અધ્યાયમાં જોયું કે ત્રણેક ગુણોથી ઉપરની માણસની કેવી ડેફિનેશન હોય. ભગવાને આગળ જે સ્થિત પ્રજ્ઞ માણસની જે ડેફિનેશન આપી, તો અહીંયા સીધું સીધું એમણે એમ કેમ નહીં કીધું કે સ્થિત પ્રજ્ઞ માણસ છે એ જ આની ઉપર જઈ શકે? એમણે અલગથી ડિફરન્શિએટ કરીને કેમ પાછું કીધું? ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં જ પહેલા શ્લોકમાં કીધું કે આજે સર્વોચ્ચ જ્ઞાન જે છે હું તને પુનઃ કહીશ. એટલે કે ફરીથી જયારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે બધું ડિટેલ્ડમાં સમજાવે છે. જો શોર્ટમાં જ કેવું હતું તો ઓલરેડી બીજા અધ્યાયમાં જેમ કે 55 શ્લોકથી લઈને 72 શ્લોક જે છે આપણે 18 શ્લોક, એ 18 શ્લોકમાં આપણે બીજા અધ્યાયથી લઈને 18 અધ્યાયનો સારાંશ તો ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ પેલા કીધેલો જ છે બીજા. તો એ રીતે પણ ના, ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં સમજાવું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તને પુનઃ કહીશ, અને એવી રીતે ડિટેલમાં સમજાવે છે. ખાલી રેફરન્સ નથી આપી દેતા કે મેં જે તને ઓલરેડી બીજા કીધું હોય આ શ્લોકમાં કીધું તને સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા એટલે કે તું સમજી જા, એવી રીતે નથી કરેલું ભગવાન શ્રી કૃષ્ણ.